नमस्ते बाळ मित्रों, जय श्री कृष्ण। आज आप ग्रामर ना द्वितीय सत्र बधाज पाठों रिविजन जो अत्यार सुधी आप पांचमा में एक्जाम लेता था ग्रामर नी। हवे चौथा में ग्रामर नी एक्जाम लेवानी छे, एटले धोरण चार अने पांच आ बने धोरणे खास आ वीडियो जोवानो छे। तो चलो आपणे रिविजन जोईए। तमने आ ग्रामरनुं रिविजन एटला माटे ध्यानपूर्वक जोवानुं कहुं छुं बाळमित्रो, के आ ग्रामरना रिविजन उपरथी तमे ग्रामर आवडशे अने तमे पेपर शांतिथी लखी शकशो, सरळताथी लखी शकशो। एटले पेपर आ रीते ज काढवानुं छे, बराबर। तो ग्रामरना पेपरने लगता प्रश्नो हुं अहींया तमने सोल्व करावुं छुं, ए तमारे खूब ज ध्यानपूर्वक जोवाना छे। तो जुओ, ग्रामर में पहलू यूनिट छे दीज एंड दोज। दीज एंड दोज एटले के दीज ए दीसनु बहुवचन छे अने दोज ए धेटनु बहुवचन छे। तो आ दीज एंड दोज मा पहलो प्रश्न एवो आवशे के एक वचन में आपेल वाक्य ने बहुवचन में फेरवो। वाक्य एक वचन में आपेलू हशे एटले के दीसनु बहुवचन दीज थाय अने धेटनु बहुवचन धोज थाय। तो आपणे एक वचन में आपेलु वाक्य बहुवचन में फेरववा माटे दीसनी जग्याए दीज अने धेटनी जग्याए धोज। अने आपणे ज्यारे आ प्रकरण भण्या त्या त्यारे मैं तमने कीधुं तुं के ईजनु बहुवचन शुं थाय, आर। एटले के दीज अने धोज जोड़े टू बी क्रियापदनु आर वाळुं रूप वपराय। तो चलो आपणे पहेलो प्रश्न जोईए। तो यूनिट वन दीज एंड दोज तमारे तमारा ग्रामर ना पेपर में पहलो प्रश्न आवशे कि भाई एक वचन ना वाक्य ने बहुवचन में फेरवो। हवे एक वचन नु वाक्य पहलू नंबर दीस इज एन एंजीन, बराबर। तो दीज नु बहुवचन दीज, दीज इज नु बहुवचन आर, दीज आर ए के एन आर्टिकल हमेशा एक वचन में ज लागे, बहुवचन में लागे नहीं। तो दीज आर एंजिन्स बहुवचन, वस्तु नी पाछड़ शू लागे एस के ई एस। चलो बे नंबर देट इज अ बलून, चलो देट नी जगह बहुवचन शू थशे दोज, इज नी जगह आर ए के एन निकली जशे अने वस्तुनी पाछड़ एस के ई एस लागशे तो बलून्स। चलो त्रण नंबर देट इज अ ग्लास, देट नी जग्याए दोज, इज नी जग्याए आर ए के एन आर्टिकल होय तो बहुवचन में निकली जाए अने ग्लास नी जग्याए शुं थई जशे ग्लासीस। चलो दीस इज अ बॉक्स, चलो दीस नी जग्याए दीज, इज नी जग्याए आर, दीज आर ए के एन निकली जशे अने बॉक्स नी जग्याए शुं थई जशे बॉक्सीस। चलो देट नी जग्याए दोज, इज नी जग्याए आर ए के एन आर्टिकल निकली जशे अने कप नू शुं थई जशे कप्स। तो जुओ दीस इज एन एंजीन नू बहुवचन थाय दीज आर एंजिन्स, देट इज अ बलून एनु बहुवचन थाय दोज आर बलून्स, देट इज अ ग्लास तो तेनु बहुवचन थाय दोज आर ग्लासीस, दीस इज अ बॉक्स तो तेनु बहुवचन थाय दीज आर बॉक्सीस, देट इज अ कप तेनु बहुवचन थाय दोज आर कप्स। चलो बीजा वाक्य देट इज एन आयरन, देट नु बहुवचन दोज, इज नु बहुवचन आर ए के एन आर्टिकल निकली जशे अने आयरन नी जग्याए शुं थई जशे आयरन्स। चलो सातमु वाक्य दीस इज अ क्लॉक, दीस नु बहुवचन दीज, इज नु बहुवचन आर ए के एन आर्टिकल ना लागे अने क्लॉक नु शुं थई जशे क्लॉक्स। तो देट इज एन आयरन नु दोज आर आयरन्स, दीस इज अ क्लॉक नु दीज आर क्लॉक्स। तो आवी रीते ग्रामर में परीक्षा में पहलो प्रश्न पूछाशे कि भाई एक वचन ना वाक्य ने बहुवचन में फेरवो, तो आवी रीते बाळ मित्रों फेरववाना। चलो
બીજો ક્વેશ્ચન હશે there is અને there are વડો વાક્યનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. There is અને there are નો ઉપયોગ કરીને વાક્ય બનાવો. તો ચાલો પહેલા થોડીક આપણે આની ચર્ચા કરી લઈએ. There is ક્યારે લગાવવાનું? તો જ્યારે વાક્ય એક વચનમાં છે. Is ઉપરથી તમારે નક્કી કરવાનું. Is એ to be નું ક્રિયાપદનું એક વચનનું રૂપ છે અને are એ to be ક્રિયાપદનું બહુવચનનું રૂપ છે. તો જ્યારે there is એટલે કે વસ્તુ એક વચનમાં હોય ત્યારે there is થી વાક્ય બનાવવું અને વસ્તુ એક કરતાં વધારે હોય ત્યારે there are થી વાક્ય બનાવવું. ગ્રામરમાં બીજો ક્વેશ્ચન પરીક્ષામાં આ હશે કે ભાઈ there is અને there are નો ઉપયોગ કરીને વાક્ય બનાવો. તો જુઓ, પહેલો બુક્સ ઓન ધ ટેબલ આપણને આટલું આપેલું હશે. તો તમે વસ્તુ ઉપરથી ડિસાઈડ કરી લેવાનું કે પાછળ એસ કે ઈએસ લગાડેલો છે એટલે વસ્તુ કેવી છે, એક કરતાં વધુ. તો બાળ મિત્રો, સેનાથી વાક્ય બનાવીશું આપણે? ધેર આર થી. સરસ. ધેર આર બુક્સ ઓન ધ ટેબલ, ઓન ધ ટેબલ. આવી રીતે બુક્સ અને ઓન ધ ટેબલ બંને અહીંયા આપણે પછી જોડી દેવાના. ખાલી આપણે ધેર આર અને ધેર ઇઝ લેવા, ક્યારે લેવા તે નક્કી કરવાનું અને પછી આ બંને વાક્ય જોડી અને આવી રીતે વાક્ય બનાવવાનું. ચાલો આગળ, ટીચર્સ ઇન ધ સ્કૂલ. ચાલો, વ્યક્તિ કેટલી છે, એક કરતાં વધુ. તો વાક્યમાં શેનો ઉપયોગ કરશું? ધેર આરનો. ધેર આર ટીચર્સ ઇન ધ સ્કૂલ. આવી રીતે. ચાલો બીજા આગળ જોઈએ. ત્રણ નંબરમાં મંકી ઓન ધ રૂફ. હવે તમે જુઓ અહીંયા મંકીઝ નથી, એક જ વાંદરાની વાત થઈ છે, ખાલી એક જ વાંદરું. તો ત્યાં આપણે શેનો ઉપયોગ કરશું? ધેર ઇઝ. એક વચનમાં વાક્ય હોય, વસ્તુ હોય ત્યારે આપણે ધેર ઇઝનો ઉપયોગ કરવાનો. ધેર ઇઝ અ મંકી ઓન ધ રૂફ. આવી રીતે બાળ મિત્રો. હવે બીજી વસ્તુ શું ધ્યાનમાં રાખવાની, કે વસ્તુની આગળ એ કે એન આર્ટિકલ આવતું હોય તે એક વચનમાં ખાસ મૂકવાનું. ચાલો, એમ એ એન મેન. જ્યારે એક કરતાં વધારે માણસો હોય ત્યારે એમ ઈ એન મેન કહેવાય. અહીંયા મેન એક વચનમાં છે, એક જ વ્યક્તિની વાત થઈ છે, મેન અંડર ધ ટ્રી. તો ચાલો, એક વ્યક્તિ છે માટે શેનાથી વાક્ય બનશે? ધેર ઇઝ થી. ધેર ઇઝ અ મેન અંડર ધ ટ્રી. ચાલો પાંચ નંબર, અમ્રેલા અને ઇન ધ શોપ. એક જ અમ્રેલાની વાત થઈ છે, અમ્રેલાસ નથી, વસ્તુ બહુવચનમાં નથી, એટલે શેનાથી વાક્ય બનશે? ધેર ઇઝ થી. ધેર ઇઝ એ કે એન આર્ટિકલ યાદ રાખવાનો, ધેર ઇઝ એન અમ્રેલા ઇન ધ શોપ. ચાલો હવે છ નંબર, ચિલ્ડ્રન છે. ચિલ્ડ્રન એટલે બાળકો. એક બાળક હોય તો ચાઇલ્ડ કહેવાય. અહીંયા ચાઇલ્ડનું બહુવચન ચિલ્ડ્રન આપ્યું છે એટલે વાક્ય શેનાથી બનશે? ધેર આર થી. સરસ. ધેર આર ચિલ્ડ્રન નિયર ધ બસ. આવી રીતે. ચાલો સાત નંબર, પીકોક ઇન ધ ગાર્ડન. જો વસ્તુ એટલે કે પક્ષી બે વચન બહુવચનમાં હોત તો પીકોક્સ લખ્યું હોત, એક જ મોરની વાત થઈ છે, માટે અહીંયા આપણે શેનાથી વાક્ય બનાવશું? ધેર ઇઝ થી. ધેર ઇઝ અ પીકોક ઇન ધ ગાર્ડન. જોયું બાળ મિત્રો? આવી રીતે પ્રશ્ન એક અને પ્રશ્ન બે ની તૈયારી કરવાની છે. ફરીથી એકવાર રિમાઇન્ડ કરાવી દઉં કે આપણે ધોરણ ચાર અને પાંચમાં ગ્રામરની એક્ઝામ લેવાની છે. ગ્રામરની એક્ઝામમાં તમને પહેલો પ્રશ્ન ધીઝ એન્ડ ધોઝનો, એટલે કે આપેલ એક વાક્યવાળા વચનમાં બહુવચનમાં ફેરવવાના છે. ધીસનું બહુવચન ધીઝ થાય અને ધેટનું બહુવચન ધોઝ થાય, ઇજનું બહુવચન આર થાય અને વસ્તુની પાછળ એસ કે ઈએસ લાગે
અને એક વચનની અંદર એક કે એન આર્ટિકલ જે લગાડેલો હોય તે બહુવચનમાં ક્યાંય પણ લાગે નહીં। આ જ વસ્તુ આપણે ઓપોઝિટમાં અહીંયા શીખ્યા કે ભાઈ બીજા પ્રશ્નમાં તમને ધેર ઇઝ અને ધેરાનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના છે। વસ્તુ, વ્યક્તિ, પશુ, પક્ષી જે પણ એસ કે ઈએસ વગરનું એટલે કે એક વચનમાં હોય તો ધેર ઇઝથી વાક્ય બનાવવું અને વસ્તુ, વ્યક્તિ, પશુ, પંખી જે પણ બહુવચનમાં હોય તો ધેરારથી વાક્ય બનાવવું। ધેર ઇઝથી વાક્ય બનાવવા હોય ત્યારે અહીંયા તમે જુઓ એ કે એન આર્ટિકલ જે લગાડવાનો આવતો હોય તે એક વચનમાં એ કે એન આર્ટિકલ લગાડવાનો ભૂલવાનો નહીં અને બહુવચનમાં એ કે એન આર્ટિકલ ક્યાંય લાગે નહીં પણ વસ્તુની પાછળ તમારે વસ્તુની પાછળ શું કરવું પડે એ એસ કે ઈએસ જે આવતું હોય તે લગાડવું પડે। ધારો કે અહીંયા આપણે જોયું બુક્સ બહુવચન છે, ટીચર્સ બહુવચન છે, ચાઇલ્ડ નથી ચિલ્ડ્રન છે તો ચિલ્ડ્રન પણ બહુવચન કહેવાય। તો આવી રીતે બધી ઝીણી ઝીણી વસ્તુઓનું ધ્યાન રાખજો બાળમિત્રો, વિડીયો ખૂબ જ ધ્યાનપૂર્વક જોજો। મેં તમને આ રિવિઝનનો વિડીયો એટલા માટે લીધો છે કે આપણને પેપર લખવામાં ખૂબ જ સરળતા રહે। બાળમિત્રો બને ત્યાં સુધી વિડીયો ખૂબ જ ધ્યાનપૂર્વક જોજો અને આ બધી જ વસ્તુઓ જે પણ હું તમને શીખવાડું છું એ તમારે તમારી એક્ઝામમાં પૂછાવવાની છે એટલે તૈયારી ખૂબ જ કરજો અને આ જે પણ વસ્તુ હું લખાવું છું એ તમારે બોર્ડ પરથી નોટમાં લખવાની રહેશે। તો ચાલો રજા લઈએ, આવજો।